થાઇરોઇડની બીમારી કુલ લોકોમાંથી 12% લોકોને હોય છે. તેમાં પણ સ્ત્રીમાં 8 ગણી વધારે હોવાની શક્યતા હોય છે. થાઇરોઇડની બીમારીમાં થાઇરોઇડ ઓછો હોય છે અથવા થાઇરોઇડનું હોર્મોન્સનું પ્રમાણ વધારે હોય છે. તેમાં થાઇરોઇડ હોર્મોન્સનું પ્રમાણ ઓછો હોવાની શક્યતાઓ સૌથી વધારે હોય છે. આ ઉપરાંત થાઇરોઇડ હોર્મોન સ્ત્રીમાં ઓછી હોવાને કારણે તેમાં વ્યંધત્વ, માસિકની તકલીફ તેમજ વારંવાર ગર્ભપાત થવાની તકલીફો રહેતી હોય છે. તો આજે આપણે જાણીએ કે થાઇરોઇડ ઓછા હોવાનું કારણ શું હોય છે, તેની કેવા પ્રકારની શરીરમાં પ્રક્રિયા થતી હોય છે, તેના લક્ષણો શું હોય છે, તેની સારવાર કેવી રીતે કરી શકાય અને થાઇરોઇડ હોય તેવા દર્દીને કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ. નમસ્તે મિત્રો, હું ડૉક્ટર હિતેશ ઇટાલિયા, માતુલ્યા IVF એન્ડ વુમન કેર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હાઇપોથાઇરોઇડિઝમ એટલે કે શરીરમાં થાઇરોઇડ હોર્મોન્સનું પ્રમાણ ઓછું થવું. સૌપ્રથમ આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે થાઇરોઇડ હોર્મોન્સ એટલે શું. થાઇરોઇડ હોર્મોન્સ એ ગળામાં આવેલી થાઇરોઇડ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. મગજમાં આવેલી પિટ્યુટરી ગ્રંથિમાંથી સીરમ TSH નામનો હોર્મોન્સ ગળામાં આવેલી થાઇરોઇડ ગ્રંથિને અસર કરે છે અને થાઇરોઇડ ગ્રંથિ પોષક તત્વોમાં લેવામાં આવેલા આયોડિન તત્વનો ઉપયોગ કરી અને T3 અને T4 હોર્મોન્સ ઉત્પાદન કરે છે. અને આ T3, T4 હોર્મોન્સ શરીરના દરેક કોષોની ચયાપચયની એટલે કે કેટલી એનર્જી વાપરવી, કેવા પ્રકારનું કાર્ય કરવું એટલે જે કાર્યક્ષમતા છે તેનો આધાર થાઇરોઇડ હોર્મોન્સ ઉપર હોય છે. હવે હાઇપોથાઇરોઇડિઝમમાં T3 અને T4 હોર્મોન્સનું પ્રમાણ ઘટે છે જ્યારે સીરમ TSHનું પ્રમાણ વધે છે. એટલે જ્યારે પણ લોહીનો રિપોર્ટ કરવામાં આવે છે ત્યારે જો TSHનું પ્રમાણ વધારે હોય તો એ શરીરમાં થાઇરોઇડ હોર્મોન્સ ઓછો ઉત્પન્ન થાય છે એવું કહી શકાય. સ્ત્રીમાં આ થાઇરોઇડ હોર્મોન ઓછો થવાને કારણે સૌપ્રથમ સ્ત્રીમાં સ્ત્રીબીજ ઓછી ગુણવત્તાના બનવાને લીધે વ્યંધત્વની તકલીફ થાય છે. આ ઉપરાંત માસિક વધારે આવવાની અથવા અનિયમિત આવવાની તકલીફ થતી હોય છે. અથવા હાઇપોથાઇરોઇડિઝમને કારણે કેટલાક દર્દીઓમાં PCOD, વારંવાર ગર્ભપાત થવો, અધૂરા મહિને ડિલિવરી થવી અથવા ઓછી માનસિક બુદ્ધિવાળા બાળકનો જન્મ થવાની તકલીફો રહેતી હોય છે. હાઇપોથાઇરોઇડિઝમ એટલે કે થાઇરોઇડ હોર્મોન ઓછા હોય તેવા દર્દીમાં કેવા લક્ષણો હોય છે, તો તેવા દર્દીમાં નખ વારંવાર તૂટી જતા હોય છે, વાળ ખરતા હોય છે, ચામડી સૂકી હોય છે, ચહેરા ઉપર સોજા આવતા હોય છે, દર્દીને ખૂબ આળસ આવે, કામ કરવાની ક્ષમતાઓ ઘટતી હોય છે, ખોરાક ઘટે છતાં પણ વજન વધારે પડતો વધતો હોય છે, વધારે નીંદર આવે, ઠંડી વધારે પડતી લાગે, કબજિયાત લાગતી હોય છે. આ ઉપરાંત સ્ત્રીઓમાં વ્યંધત્વની તકલીફ, માસિક વધારે આવવાની તકલીફો પણ થતી હોય છે. હવે આપણે જાણીએ કે થાઇરોઇડ હોર્મોન્સ ઓછો ઉત્પાદન થવા એટલે કે હાઇપોથાઇરોઇડિઝમના કારણો શું હોય છે. તેના મુખ્યત્વે કારણોમાં ઓટોઇમ્યુન ડિઝીઝ એટલે કે શરીરમાં એવા પ્રકારના રોગપ્રતિકાર એન્ટીબોડી બને છે કે જે પોતાના શરીરના કોષોનો નાશ કરે છે. એટલે કે થાઇરોઇડ ગ્રંથિના કોષોનો નાશ થાય છે એટલે T3 અને T4 હોર્મોન્સ ઓછું ઉત્પાદન થાય છે. અન્ય કારણોમાં ફેમિલી હિસ્ટ્રી, જેનેટિકલ કારણોને કારણે અથવા એન્વાયરમેન્ટ, ટોક્સિનને કારણે, પોલ્યુશનને કારણે, કેટલીક પ્રકારની દવાઓ લેવાને કારણે, પોષક તત્વોમાં આયોડિનની ઉણપને કારણે, ખાસ કરીને પર્વતીય વિસ્તારોમાં રહેતા લોકોને, આ ઉપરાંત ઓપરેશનમાં થાઇરોઇડ ગ્રંથિ નીકાળવાને કારણે, કેન્સરને કારણે અથવા રેડિયેશનની ડેમેજને કારણે પણ હાઇપોથાઇરોઇડિઝમ થવાની શક્યતા રહેતી હોય છે. હવે આપણે હાઇપોથાઇરોઇડિઝમ એટલે કે થાઇરોઇડ હોર્મોન્સ ઓછો હોય તેવા દર્દીની સારવારમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તે જાણીએ. તેમાં સૌપ્રથમ સારવારમાં થાઇરોક્સિન નામની દવા આપવામાં આવે છે. આ દવા એ રિપ્લેસમેન્ટ સારવાર હોય છે, ક્યોરેટિવ સારવાર હોતી નથી. એટલે કે આ સારવાર લેવામાં આવે છે ત્યાં સુધી થાઇરોઇડ હોર્મોન શરીરમાં પૂરતા પ્રમાણમાં સચવાઈ રહે છે. દવા શરૂ કર્યા પછી 4 કે 8 અઠવાડિયા પછી ફરીવાર સીરમ TSHનો રિપોર્ટ કરાવ્યા પછી દવાનો ડોઝ વધારવો કે ઘટાડવો તે નક્કી કરવામાં આવે છે. આ દવા જે લેવામાં આવે છે તે થાઇરોઇડ હોર્મોન્સ હોય છે. એટલે કે શરીરમાં થાઇરોઇડ હોર્મોન્સ ઘટે છે એટલે આપવામાં આવે છે. એટલે કે રિપ્લેસમેન્ટ થેરાપી છે, ક્યોરેટિવ નથી. દવા શરૂ કર્યા પછી જો થાઇરોઇડ હોર્મોન્સ નોર્મલ આવી જાય અને દર્દી દવા બંધ કરી દે તો ફરીવાર હાઇપોથાઇરોઇડિઝમ થવાની શક્યતાઓ રહેતી હોય છે. હાઇપોથાઇરોઇડિઝમના દર્દીને સારવાર ઉપરાંત કેટલીક જીવનશૈલીમાં અથવા લાઇફસ્ટાઇલમાં પણ બદલાવ કરવાની જરૂર હોય છે. તેમાં દર્દીએ પૂરતા પ્રમાણમાં પાણીનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને પ્લાસ્ટિકની બોટલનો પાણીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. ઠંડા પીણા ના પીવા જોઈએ. દર્દીએ વજન ઓછું કરવા માટે
નિયમિત કસરત, એરોબિક કસરત અથવા સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સવારના તડકામાં રહેવું જોઈએ અને પૂરતી 7 કલાકની નીંદર કરવી જોઈએ. આ ઉપરાંત કેટલાક આસનોથી પણ હાઇપોથાઇરોઇડિઝમમાં ફાયદો થતો હોય છે, જેમાં સર્વાંગાસન, હલાસન, ઉષ્ટ્રાસન, સિંહાસન અને મત્સ્યાસન આવે છે. અને પ્રાણાયામમાં કપાલભાતિ 10 થી 20 મિનિટ સુધી કરી શકાય છે. અને ઉજ્જાઈ આસન 7 વાર, 12 વાર, 15 વારથી 21 વાર કરવાથી ખૂબ ફાયદો થતો હોય છે. આ ઉપરાંત થાઇરોઇડ હોર્મોન્સ એક અંતઃસ્રાવની બીમારી હોવાને કારણે તેમાં સ્ટ્રેસ લેવલ વધવાથી પણ હાઇપોથાઇરોઇડિઝમ થતું હોય છે. હાઇપોથાઇરોઇડિઝમના દર્દીને ખોરાકમાં પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તેમાં દર્દીએ અનાજનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જરૂર પડે તો રાગી, બાજરી, સિંગોડાનો લોટનો ઉપયોગ કરી શકાય. શાકભાજીમાં કોબી, ફ્લાવર, બ્રોકોલી, કેલ, બોયચોપ્સ જેવા શાકભાજી તેમજ ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ. જરૂર પડે તો રાંધેલા શાકભાજી લઈ શકાય. સૂકા મેવામાં એપ્રિકોટ અને બદામ ના લેવા જોઈએ. ફ્રૂટમાં સ્ટ્રોબેરી, રાસબેરી, ચેરી અને પેરું ના લેવા જોઈએ. અને સોયા પ્રોડક્ટ્સનો ઉપયોગ બંધ કરવો જોઈએ. હાઇપોથાઇરોઇડિઝમના દર્દીએ ખોરાકમાં ખજૂર, મીઠી કેરી અને નારિયેળ તેલનો ઉપયોગ કરવો જોઈએ. સવારે કોથમીરનું જ્યુસ અને સવારે ગરમ પાણીમાં લીંબુ, આદુ, હળદર, કોથમીર અને ફુદીના નાખીને તેમાં મધ નાખીને પીવું જોઈએ. રાત્રે સૂવા સમયે હળદરવાળું દૂધ પણ પીવું જોઈએ. આજે આપણે થાઇરોઇડ બીમારીના લક્ષણો અને સારવાર વિશે જાણ્યું. આપણી આસપાસ થાઇરોઇડ બીમારીથી પીડાતા અન્ય લોકોને પણ આ માહિતી મળે તે માટે વિડીયો શેર કરો. પ્રેગ્નન્સી, વંધ્યત્વ અને સ્ત્રી રોગને સંબંધિત વિડીયો માટે ફરી મળીશું. નમસ્તે.